જય શ્રી કૃષ્ણ। આજે આપણે એક સરસ મજાની વાત ઉપર થોડીક વાતો કરવાની છે કે જે ખૂબ જ અગત્યનું છે આપણા સાંસારિક જીવનની અંદર, કે આપણે દરેક સંસારી છીએ। હવે આપણે દરેક સંસારી છીએ તો આપણા ઘણા બધા સંબંધો હોય છે, આપણા પરિવારથી, કુટુંબથી માંડી અને સમાજ સુધીના આપણા અનેક સંબંધોથી આપણે ઘેરાયેલા, સંકળાયેલા હોઈએ છીએ। તો દરેક સંબંધની અંદર આપણે લગભગ જે સંબંધો છે તે તૂટે છે। શા માટે? સંબંધોની અંદર કઈ વાતની ઉણપ રહી જાય છે, કઈ વાતની ખામી છે કે જેના લીધે થઈ અને સંબંધો ટકતા નથી? સંબંધો ન ટકવા પાછળનું કારણ શું છે? તો આજે આપણે તેની ઉપર વાતો કરવાની છે। તો જોઈએ કે આપણો જે સંસારની અંદર આપણને જે ભગવાને એક તો મનુષ્ય યોનિમાં જન્મ આપ્યો છે, એટલે શ્રેષ્ઠતમ જે ભગવાને જ્યારે સંપૂર્ણ સૃષ્ટિનું નિર્માણ કર્યું ત્યારે વૃક્ષ, પર્વત, સમુદ્ર, નદી આદિ બધું જે કુદરતી સૌંદર્ય છે તે પ્રકૃતિ બનાવી ભગવાને। પછી ભગવાને વિચાર કર્યો કે હવે આ સરસ મજાનું મેં જગત બનાવ્યું છે તો તેને નિહાળશે કોણ? જો આવું સરસ મજાનું મેં વૃક્ષ બનાવ્યું છે તો એ વૃક્ષને જ્યારે આપણે પથ્થર મારીએ છીએ અથવા એને જ્યારે માર મારીએ છીએ, ઠોકર મારીએ છીએ, ત્યારે એ ફળ નીચે પડે છે, જે પાકેલું ફળ હોય તે એને માર મારવા હોવા છતાં પણ તે આપણને ફળ આપે છે। તો આવું જે પરોપકારનું જે એની પાસે ગુણ છે તે કોણ લેશે? પર્વત પાસે તો કે સ્થિરતા છે, સાગર પાસે તો ગંભીરતા છે, સૂર્ય પાસે તેજસ્વીતા છે। આ બધા જે ગુણો છે દરેકની અંદર જે મેં મૂકેલા છે, તો આની પાસેથી આવા ગુણ કોણ લેશે? ત્યારે ભગવાને માનવનું સર્જન કર્યું, અને છેલ્લો ભગવાને માનવનું સર્જન કર્યા પછી ભગવાને કોઈનું સર્જન નથી કર્યું। કહેવાય છે ને કે માં હોય ને તેને 2-4 જે સંતાનો હોય ને એમાં સૌથી નાનું બાળક હોય ને તે ખૂબ જ હોશિયાર હોય, તેની અંદર જે પેલા 3 હોય ને એને બધાની ચપળતા, હોશિયારી, ચાલાકી બધું જ એની અંદર આવેલું હોય। તેવી રીતે ભગવાને જે કાંઈ પ્રકૃતિની અંદર નિર્માણ કર્યું તે સર્વસ્વ મારી અંદર ભગવાને મૂક્યું, અને પ્લસ ભગવાનને કહેવાય કે લાડકો દીકરો હોય, નાનું બાળક હોય ને થોડુંક વધારે લાડકું હોય, એમ ભગવાનને આપણે લાડકા છીએ। એટલે ભગવાને આપણને શ્રેષ્ઠ મન બુદ્ધિ આપ્યા, બધી જ યોનિમાં બધાને આપ્યા છે, પણ તેમના પોતાના પૂરતા સીમિત આપ્યા છે, અને આપણને એવા આપી દીધા કે જેનું કોઈ માપ જ નથી। જેવડો આપણો કૂદકો એટલું આપણે લૂંટી શકીએ। તો આવા જે મન બુદ્ધિ ભગવાને આપ્યા છે તેનાથી આપણે વિચારવાનું છે કે આપણા સમાજની અંદર હાલની જે પરિસ્થિતિ છે તેમાં કોઈ વસ્તુની આપણને ખામી નથી। સુખ સગવડોના નામ ઉપર તો એટલી બધી સુવિધાઓ આવી ગઈ છે કે આપણે તેમાંથી એક પણ વાતની ફરિયાદ ન કરી શકીએ કે અમારે આ વાતની તકલીફ છે ને એટલે અમારે આમ થાય છે। ખરેખર બધી જ સુવિધાઓ જે આપણે કદાચ ધારી ન હોય તેટલી સુવિધા આપણા જીવનની અંદર આવી ગઈ છે। કોઈ પણ જાતની એવી કષ્ટી નથી કે આપણા શરીરને કષ્ટી આપી અને આપણે કામ કરવું પડે। ત્યારે આવા સમયની અંદર પણ એકાબીજાના જે આપણા સંબંધો છે તેમાં તિરાડો કેમ પડે છે? શા માટે આપણા સંબંધોમાંથી લુખાશ આવી ગઈ છે? સંબંધોની અંદરથી જે ભાવ હતો તે ખલાસ થઈ ગયો છે। મેન વસ્તુ સંબંધની અંદર છે તે આપણો ભાવ છે। અત્યારે સમાજની અંદર આપણે સમૃદ્ધિ અને સુખ સગવડો અતિશય વધી છે, પણ આપણી અંદરનો જે ભાવ છે કે જે અમૂલ્ય વસ્તુ છે તે ખલાસ થઈ છે, અને ભાવ જવાથી આપણા જીવનની જે અમૂલ્ય મૂડી છે તે સંતોષ ખલાસ થઈ ગયો છે। અને જ્યારે સંતોષ જાય છે ત્યારે તે બધું જ લઈને જાય છે તેની સાથે। ત્યારે આવું જે બન્યું છે તેના કારણે આપણે જ્યારે એક વાત એવી છે આપણી મનુષ્ય જીવનની કે આપણે સત્ય સાંભળવું છે। કોઈ પણ વ્યક્તિ હોય, આપણા પતિ પત્નીનો સંબંધ હોય, મા દીકરાનો હોય, મા દીકરીનો હોય, કોઈ પણ નો લઈ લો, તો આપણે તેને એમ કહીએ સાચું બોલજે, જે વાત હોય મને સાચું કહેજે। આપણે એમ બોલીએ કે ખરું કહેવાનું મને, પણ આપણે ખરું સાંભળવું ગમે છે, પણ આપણે સ્વીકારી કેટલું શકીએ છીએ? તો જે વાત આપણા દીકરા દીકરી છે તેના ફ્રેન્ડ સાથે કરી શકે છે, તો આપણે તેના જન્મદાતા છીએ, આપણે તેમને મોટા કર્યા છે, આપણે તેમના સંસ્કાર દાતા છીએ, તો એ આપણી સાથે શેર કેમ ન કરી શકે? આ ખૂબ જ અગત્યની વાત છે। અને આપણે અત્યારે કહીએ છીએ એવું નથી કે આપણે મોડર્ન યુગની અંદર આપણે આવી વાતો કરીએ, નહીં, આ વાતો તો આપણા શાસ્ત્રની અંદર, આપણા વેદોની અંદર આપણા ઋષિ મુનિઓ પણ કહી ગયા છે કે જ્યારે બાળક, દીકરી કે દીકરો હોય તે 12 કે 13 વર્ષનું થાય ને ત્યારે એની સાથે આપણે મિત્ર જેવું વર્તન કરવાનું છે, એને એટલી મોકળાશ આપવાની છે એ હૃદય ખોલીને આપણને વાત કરી શકે
એની અંદર જે એક ભય ગ્રંથિ હોય છે, એક શરમની ગ્રંથિ હોય છે, તે ન હોવી જોઈએ. શરમ રાખવાની છે, મર્યાદા રાખવાની છે, પણ ક્યાં સુધી? કે જ્યાં સુધી તેની જરૂર છે ત્યાં સુધી. અને જ્યાં કેવા જેવી છે વાત કે જે હું કોઈને ન કહી શકું, તે મારી મા સાથે અથવા મારા પિતા સાથે હું શેર કરી શકું. કારણ કે જે આપણી પાસે અનુભવો છે તેની પાસે અનુભવની જે પૂંજી છે તે નથી. માટે કરી અને જ્યારે એના સરખા એના જેવડી ઉંમરના એના મિત્રોને એની બેનપણીઓને જ્યારે એ વાત કરશે ત્યારે એને સંપૂર્ણ સોલ્યુશન નહીં મળે. એનું જે સોલ્યુશન છે, એની જે એનો જવાબ છે એના પ્રશ્નનો, એનો જવાબ આપણા કરતા વધારે સારો કોઈ નહીં આપી શકે. કારણ કે આપણે એની તકલીફને સાંભળશું ને તે આપણને અનુભૂતિ થશે. કારણ કે આપણા શરીરનું એક અંગ છે, આપણું બાળક છે તે આપણા શરીરનું એક અંગ છે, એક ગોળો છે, મારા જ હાડ માંસનો, મારા જ લોહીનો. ત્યારે એની જે પરિસ્થિતિ છે, એની જે પ્રશ્ન છે, એની જે સમસ્યા છે, તેનો ઉકેલ આપણા કરતા વધારે કોઈની પાસે ન હોય. પણ એ સમસ્યા આપણા સુધી કેમ નથી પહોંચતી? બસ આપણે તે જ વિચારવાનું છે. અને એ ખૂબ જ અગત્યની વાત છે. જ્યારે આપણે આંખો બંધ કરી દઈએ છીએ ત્યારે જ આ બધી અઘટિત ઘટનાઓ ઘટે છે. આપણે આંખ ખુલ્લી રાખવાની છે. આંખ ખુલ્લી રાખવી એટલે આપણે ખરેખર વિચારિક રીતે જાગૃત થવાનું છે. કહેવાય છે કે રામાયણની અંદર એક લખાણ કરેલું છે વાલ્મીકીજીએ કે જ્યારે માતા કૌશલ્યાને એક જ ખાલી એક ક્ષણ પૂરતી ઊંઘ આવી ગઈ ને, એક ક્ષણ પૂરતી, ત્યાં રામને 14 વર્ષનો વનવાસ મળી જાય છે. તો એ ક્ષણની ઊંઘ કઈ? શારીરિક રીતે નહીં, પણ મારી માનસિક રીતે મારે જાગૃત થવાનું છે. મારી માનસિકતા છે તેની અંદર મારે જાગૃતતા લાવવાની છે. ત્યારે મને ક્ષણની ખબર હોવી જોઈએ મારું બાળક છે તે ખરેખર, જો મારું બાળક મેં સમજી અને એની તરફ હું જોતી હોઉં ને તો તેની દરેક તકલીફ એની આંખમાં હું વાંચી શકું, એના ચહેરા ઉપર હું વાંચી શકું. કારણ કે ચહેરો એ કહેવાય છે ને કિતાબ છે, એની પણ એક ભાષા છે. ત્યારે એની જે સમસ્યા છે તેનો ખરેખર એને આપણી પાસેથી જ્યારે હલ મળતો હશે ને ત્યારે એ બીજા કોઈ પાસે નહીં જાય. ઘણા એવા સર્વશ્રેષ્ઠ વ્યક્તિઓ જેને પોતાના વ્યક્તિત્વથી આખા વિશ્વને ઘણા એવા અનમોલ આદર્શો અર્પણ કર્યા છે, આદર્શો આપ્યા છે. ત્યારે એનું જે જીવન ઘડતર છે ને આપણે જોઈએ ને તો એનું બચપનથી લઈ અને એની યુવાની સુધી, એના જે અનુભવો સુધી, તો કે એમના મા બાપનો ફાળો હોય છે એમાં. અને ફાળામાં કેવું છે? સુખ સગવડો નથી હોતી. આપણે શું કરીએ? આપણી મેન વાત તો એ છે, આપણને ન ખબર પડતા, આપણે ખબર પડતા નથી કરતા, પણ આપણે અજાણતા કરીએ છીએ. આપણા બાળકને આપણે શું કહીએ? આપણને જે નથી મળ્યું આપણી બાળપણની અવસ્થામાં, આપણી યુવા અવસ્થામાં જે કાંઈ વસ્તુની આપણને ઉણપ રહી ગઈ હોય તે વસ્તુ આપણે આપણા બાળકને અપાવીએ છીએ. અને પછી શું કહીએ કે હા તું વાપર, મને તો કાંઈ નથી મળ્યું પણ તને તો મળ્યું છે, તને તો મેં અપાવ્યું એટલે તું વાપર. આ કેવો શબ્દ થયો? જે નહીં એની આપણે એને જે આપ્યું ને, જે વાપરવા માટે જે સગવડતા આપી ને, એમાંથી એનો આનંદ જતો રહેશે. આપણા જે આ શબ્દો છે ને એ શબ્દો એટલા બધા વજનદાર છે ને કે એની અંદરનો જે એનો આનંદ છે ને એ જતો રહેશે. અને આપણો અને એની વચ્ચેનો જે સ્નેહ છે ને એટલો નાજુક તાતણો છે એ સ્નેહ નામનો કે એને એકદમ મૃદુતાથી સ્પર્શ કરવો પડે. ખૂબ જ કોમળ છે તે સ્નેહ નામનો તાતણો. એકવાર તૂટે ને, આપણે કહેવત છે ને ગુજરાતીમાં કે મન મોતીને માણેક, માણેક એટલે કાચ, મન મોતીને માણેક એકવાર તૂટે ને પછી એનો સાંધો ન થાય. બધી વસ્તુ સાંધી શકાય પણ આ 3 વસ્તુની અંદર સાંધો થતો જ નથી. જીવન પૂરું થઈ જાય પણ સાંધો ન થાય. એટલે આપણને કહે છે કે કુટુંબની અંદર કે આપણા પરિવારની અંદર પણ મતભેદ થવો જોઈએ, મનભેદ ક્યારેય ન થવો જોઈએ. કોઈ પણ વ્યક્તિની પ્રત્યે આપણને મનભેદ ન થવો જોઈએ, કારણ કે મનભેદ એ મોટામાં મોટું દૂષણ છે. ત્યારે આવું જે આપણું બાળક છે એને કાંઈ પણ આપણે સુવિધાઓ સગવડતાઓ પૂરી પાડીએ છીએ તો આપણા મા બાપની એ ફરજ છે અને એનો હક છે. પણ આપણે તેને જે પાછળથી એમ કહીએ છીએ કારણ કે એ જે મારી ફરિયાદ છે એ મારા માવતરને મારે કરવાની હોય, મારા જે કહેવાય ને કે મારા કર્મમાં નથી એટલે મને નથી મળ્યું એવું કદાચ સમજતા હોય તો એને આપણે કરવું જોઈએ. એમાં બાળકનો શું વાંક છે? આપણે તેની ઉપર ઠોકી બેસાડીએ છીએ કે અમને તો આવું ન મળ્યું, અમારા સમયમાં તો આવું નહોતું, અમે તો આવું ભોગવ્યું,
તમને આપ્યું છે તો તમે ભોગવો. હું ભોગવે? ખરેખર એની જ જગ્યાએ આપણે આપણી જાતને મૂકીએ તો કેવું અહેસાસ થાય આપણને? જ્યારે આપણું બાળક છે ને એટલે આપણાથી દૂર થયું છે. પછી આ વાત બધી જ જગ્યાએ લાગુ પડે. પછી આપણા પતિ પત્નીના સંબંધ હોય, ગમે તે સંબંધ લઈ લો, ઘણા બધા સંબંધો છે, સાસુ વહુના, મા દીકરીથી લઈને દેરાણી જેઠાણીના, નણંદ ભોજાઈના, કેટલા અનંત સંબંધો છે. એ દરેક સંબંધની અંદર જે સ્નેહનો તાતણો છે ને, જે ભાવનો તાતણો, એ જ્યારે તૂટે છે ને ત્યારે સંબંધોની અંદર તિરાડો પડે છે. એટલે આ ખૂબ જ અગત્યની બાબત છે અને ખૂબ જ સૂક્ષ્મ રીતે વિચારવા જેવી વાત છે કે આપણા સંબંધો ટકતા કેમ નથી. અને બીજી વાત કે આપણે જ્યારે ભગવાનનું સર્જન જોઈએ ને ત્યારે આપણને ખૂબ જ વિચિત્રતા લાગશે. ભગવાને આખી સૃષ્ટિ બનાવીને એમાં જો તમે વૃક્ષ વનસ્પતિ ગમે તે લઈ લો, ગમે તેવું મોટું ઝાડ હશે તો એના મૂળ ક્યાં હશે? જમીનમાં હશે. નાનામાં નાનો છોડ લઈ લો તો એના મૂળ ક્યાં હશે? જમીનમાં હશે. ગમે તે પ્રાણી, પશુ, પક્ષી ગમે તે લઈ લો, તે કેવા બનાવ્યા છે ભગવાને? આડા બનાવ્યા છે. દરેક આડા છે. અને મનુષ્ય એક જ એવું છે કે તેના મૂળ છે ને એ ઉપર છે અને તેને ઊભો બનાવ્યો છે ભગવાને. શા માટે? કેવું ઘડતર કર્યું છે? તમે એક વખત આપણા શરીરનું અવલોકન તો કરજો. એક વખત તો એના ઉપર વિચારજો કે આવું કેમ? ત્યારે આપણને જવાબ મળશે કે ભગવાને મને મૂળ ઉપર આપ્યા છે કારણ કે આપણે ઉધ્વર ગતિ કરવાની છે. આપણે પહેલાના સમયની અંદર જ્યારે મુંડન કરાવતા ને તો શિખા રાખતા. શા માટે? શિખાનું ખૂબ જ મહત્વ છે કારણ કે આપણા આખા શરીરનું જે મૂળ ધાતુ છે, આખા શરીરની જે શક્તિનો સ્ત્રોત છે તે અહીંયા મસ્તકની અંદર જે આપણી શિખા આવે ને ત્યાં હોય છે. માટે એ શિખા આપણે મુંડાવતા નહોતા. એ જેટલી શિખા મજબૂત એટલું માણસનું વ્યક્તિત્વ મજબૂત. આપણા ચાણક્ય જોઈએ, આપણા શંકરાચાર્ય જોઈએ, આ બધાને શિખાઓ હતી. ચાણક્યને તો કેવડી શિખા હતી, તો કેવું એનું વ્યક્તિત્વ છે. આજે પણ હાલમાં પણ આજનો જે ટેકનોલોજીનો યુવાન છે તેને પણ ચાણક્ય નીતિ ગમે છે, ચાણક્યના વિચારો સાંભળવા ગમે છે, ચાણક્યના વિચારો અપનાવવા ગમે છે. શા માટે? એવું શું કહી ગયા? એ ખૂબ જ અગત્યની વાત છે. આપણે માતા પિતા હોવા છતાં આપણે ઘણી બધી ફરજો ચૂકી જઈએ છીએ અને પછી આપણે દોષનો ટોપલો કોના ઉપર ઢોળીએ છીએ? આપણા બાળક ઉપર, શિક્ષકો ઉપર, સમાજ ઉપર, મિત્રો મંડળ ઉપર. ના, ખરેખર તો આપણે દોષી છીએ. આપણે દોષનો ટોપલો કોઈને ઉપર ઓઢાડવાનો કે મૂકવાની જરૂર નથી. કારણ કે આપણે અર્ધ નિંદ્રામાં હતા એટલે આપણે આપણા બાળકની તરફ ધ્યાન ન દઈ શક્યા. સંસ્કાર આપણે બોલીએ છીએ એટલે શું? તેની પાછળ સતત જાગૃતિ, એનું નામ સંસ્કાર છે. જ્યાં સુધી એનું સંપૂર્ણ ઘડતર ન થઈ જાય ત્યાં સુધી એની પાછળ ધ્યાન દેવાનું છે. નાની નાની ઝીણી ઝીણી બાબત કોણ શીખવાડશે એને? પછી તે ઘરની લાઇટ બંધ કરવાથી લઈ અને ઘરની કોઈ પણ વસ્તુ અસ્તવ્યસ્ત પડી હોય ત્યાંથી લઈને કે એના ચંપલ કાઢે, તે નાઈને રૂમાલ સૂકવે છે, તે માથું ઓળીને દાંતીઓ મૂકે છે, આ બધી જ વસ્તુ એમાં આવી ગઈ. એ બહારથી આવે ને એના શૂઝ કે ચપ્પલ કાઢે છે ને એ કઈ રીતે કાઢે છે તે પણ એક આપણે સંસ્કારની અંદર આવી જાય છે. કારણ કે માણસનું જે ઊભું રહેવું છે, બોલવું છે, ચાલવું છે, બેસવું છે, આ બધી વસ્તુ સંસ્કારમાં આવે છે. આ વિવેક ને સંસ્કાર એને કોણ શીખવશે? એને જો નાનપણથી જ આપણે ટેવ નહીં પાડી હોય તો એ શું કરવાનો છે? પછી કાંઈ કહે ને કે ગઢા પાકા ઘડે કાંઠા ન ચડે. ઘડો પાકી જાય ને પછી કુંભાર એમ કે હવે કાંઠો ચડાવી દો, એ ન ચડે. એમ એને નાનપણથી આપણે આ આદતો પાડવાની છે. આ જે નાની નાની આદતો છે ને એ મોટું થાય ને ત્યારે સંસ્કારમાં બદલે છે અને ખૂબ સરસ એના જીવનની અંદર એનો ખૂબ જ મોટો પ્રભાવ પડે છે. કારણ કે વ્યક્તિ જો પોતાનું કામ પોતાની જાતે ન કરતું હોય તો એ વ્યક્તિ છે આ સૃષ્ટિ ઉપર બોજ છે. પોતાની જાતનું કામ તો પોતાને એ કરવું જોઈએ ને, બીજાને નો ઉપયોગમાં આવે તો કાંઈ નહીં, પણ પોતાની જાતનું કામ તો પોતાને કરવું જોઈએ ને. આ એને સમજાવવાનું છે આપણે કે આપણે સરસ દરેક આદત તો કે સુવ્યવસ્થિત. એક તમે કદાચ સાંભળ્યો હોય તો એક પ્રસંગ બની ગયેલો છે કે એક યુવાન છે ને તેને વિદેશ જવું હતું. એના આપણા દેશની અંદર રહીને નોકરી નહોતી કરવી. એટલે એની એક જ મનની અંદર એક એવી વ્યથા હતી કે મને હું જ્યાં ઇન્ટરવ્યુ આપવા જાય છું ને ત્યાં મને નાપાસ કરે. ત્યાંનો શેઠ છે ને જે તે મને નાપાસ કરે, મારું ઇન્ટરવ્યુ ફેલ થઈ જાય. એટલા માટે એ એવી જ તૈયારી કરીને જાય છે. ઘણા બધા ઇન્ટરવ્યુમાં ઊભા હોય છે. પછી આજે
વ્યક્તિ છે ને જે ઇન્ટરવ્યુ આપવા આવે છે ને તે દાખલ થાય છે ને તે બેઝમેન્ટમાં લાઇટ ચાલુ હોય છે દિવસ હોવા છતાં, એટલે એ લાઇટ બંધ કરે છે. ત્યાંથી આગળ આવે છે ને તો જે પટાંગણ હોય છે ને જે ઓફિસનું એનું જે કંપનીનું, ત્યાં ઘણો બધો કૂડો કચરો પડ્યો હોય છે, કાગળ ને આદિ, તો એ ઉઠાવીને કચરા પેટીમાં નાખી દે છે, એના જે નજરમાં આવે છે ને તે. આવી રીતનો કરતો કરતો તે એની જે ઓફિસ હોય છે ત્યાં બહાર જ્યાં વેટિંગમાં બેસવાનું હોય છે ત્યાં આવીને બેસે છે. તો ત્યાં છે ને જ્યાં લોકો બેઠા હતા ને ત્યાં તો ફેન ચાલુ હતો, પણ નહોતા બેઠા ને ત્યાં પણ ચાલુ હતો, એટલે એ ઊભો થઈને તે સ્વિચ બંધ કરે છે. આ બધું છે તે એ કરતો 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 એનું જ્યારે ઇન્ટરવ્યુ શરૂ થાય છે ને ત્યારે ઇન્ટરવ્યુનો જ્યારે વારો આવે છે ને ત્યારે એ અંદર ઓફિસમાં દાખલ થાય છે. અને દાખલ થતાની સાથે જ તે એના જે બોસ હોય છે ને ઇન્ટરવ્યુ લેવા વાળા, તેને એમ કહે છે કે મારે છે ને મારી અંદર એવી કાંઈ આવડત નથી કે હું તમારી કંપનીને કાંઈ નફો કરાવી શકું, માટે કરી અને હું ઇન્ટરવ્યુમાં તો આવ્યો છું, પણ તમે મને સિલેક્ટ કરશો ને તો હું ખરેખર તમારી કંપનીને ડૂબાડીશ. કેમ કે એને નહોતું અહીંયા નહોતું રહેવું, એને વિદેશ જવું હતું, અથવા તો એની કોઈ બીજી ઈચ્છા હતી. તો આવી રીતે એના જે ઇન્ટરવ્યુ કરવા વાળા જે એના બોસ હોય છે એને એમ કહે છે, પણ એના બોસ એને આવતા વેત શું કહે છે, એટલું એ બોલી રહે છે ને એટલે તરત એને શું કહે છે ખબર છે, તું તો પણ ઇન્ટરવ્યુમાં સિલેક્ટ થઈ ગયો છો, તારી નોકરી તારી જે સીટ છે એ તો ફિક્સ બની ગઈ છે, મેં તને સિલેક્ટ કરી લીધેલો છે. ત્યારે યુવાન છે એ કહે છે કે મેં તમને ઇન્ટરવ્યુ આપ્યું નથી અને હું તમને આવી રીતે એકદમ વિરોધાભાસની અંદર મારું વક્તવ્ય હું તમને જણાવું છું, છતાં તમે મને સિલેક્ટ કેમ કરી શકો. એ કે તારે ઇન્ટરવ્યુ આપવા આવ્યો ને, તું જ્યારે સૌથી પહેલો જ્યારે બેઝમેન્ટમાં દાખલ થયો ને ત્યારે જ તારું ઇન્ટરવ્યુ ચાલુ થઈ ગયું હતું, અને ત્યારથી મેં તને સિલેક્ટ કરી લીધો હતો. કે જે વ્યક્તિ મારી ઓફિસમાં આવતાની સાથે જો મારા જે ચાલતું રહેલું ઇલેક્ટ્રિસિટી છે ત્યાંથી લઈ અને મારા જે ઓફિસના જે આંગણું છે, જે મેદાન છે, એમાંથી જો કૂડો કચરો ઉપાડી અને જો બેઝમેન્ટમાં ડસ્ટબિનમાં નાખતો હોય, અને જે આ પંખાની સ્વિચો તે બંધ કરી, આ જે તે કાંઈ કર્યું ને એ જોઈ અને મેં તને સિલેક્ટ કરી લીધેલો છે. તું ભલે મારી કંપનીને લોસ કરાવે, પણ મારા માટે તું ખૂબ જ અગત્યનો છે. વિચાર કરો તમે. આ જે એના પિતા તરફ એને છે ને એના પિતાજી ખૂબ જ ટોકતા. શા માટે બાળકને નહોતું રહેવું અહીંયા, એ યુવાનને અહીં શા માટે નહોતું રહેવું, કે એના પિતા એને દરેક વાતમાં એના માતા પિતા એને ટોકતા હતા, સારી આદતો પાડવા માટે થઈ. ત્યારે આ યુવાન છે તેને સમજાયું અને ખરેખર તે ગર્વથી માથું ઊંચું કરે છે કે આ બધા સંસ્કારો સાહેબ મારા નથી, આ બધી આદતો મારા મા બાપે મને આપી છે. આ મને એને ટોક્યો હતો ને ત્યારે મારી અંદર આ આવડત આવી છે. ત્યારે કહેવાય છે કે યુવાનને ખૂબ જ પોતાના માતા પિતા ઉપર ગર્વ થાય છે કે જો મને એમણે રોક્યો ન હોત, ટોક્યો ન હોત, કીધું ન હોત, મને ફરજ ન પાડી હોત, તો મારી અંદર આ આદત આવત નહીં. અને આજે એ વ્યક્તિ ટોપ લેવલ ઉપર છે. આ સત્ય ઘટના છે. તો આવી રીતે આપણા બાળકને પણ આપણે કરી શકીએ. કેમ ન કરી શકીએ? કારણ કે એનું ઘડતર કરવાનું છે આપણે. તો ઘડતર ખાલી બોલવાથી થઈ જશે? ખાલી સારા શિક્ષકો મોટી ફી આપી અને થઈ જશે? સારી એવી મોંઘી સ્કૂલોમાં ભણાવીને થઈ જશે? ઘડતર તો આપણે જ કરવું પડશે. બાકીનું કામ છે ને સ્કૂલો અને સમાજ કરશે, બાકી ઘડતર તો આપણે જ કરવું પડશે. તો આવી રીતે આપણને જે ભગવાને બનાવ્યા છે એ ખૂબ સરસ રીતે બનાવ્યા છે. એટલું સરસ સર્જન કર્યું છે ભગવાને કે તમે ખાલી વિચાર કરશો ને તો એનું સર્જનની અંદર આપણે ખોવાઈ જશું. આવી તો અનેક વાતો છે, કેટલીક વાતો વાગોળવી, કેટલો સમય જોઈએ. ત્યારે આપણે આજની માટે આટલું જ વિચારવાનું છે કે જે આપણા તૂટતા રહેલા સંબંધો છે તે સંબંધોને સાચવવા કેમ, આપણે ક્યારે તેને સંભાળી શકીએ, આપણે ક્યારે તેને સાચવી શકીએ, ક્યારે એને ટકાવી શકીએ, તેના ઉપર જ આપણે વિચારવાનું, તેના ઉપર થોડુંક આપણે મનોમંથન કરવાનું છે. ત્યારે જ આપણા આ સમાજની અંદર જે આ દૂષણ આવી ગયું છે તે દૂર થશે. ખૂબ જ સારું પરિણામ આવે છે. જ્યારે કરવા લાગીએ છીએ ત્યારે અઘરું લાગે છે, પણ તેનું રિઝલ્ટ તો 100% આવે છે. તો આવું આજની વાતો અહીંયા જ આપણે અસ્તુ કરીશું. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.